हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું બપોરના 1 કપ વધેલા ભાતમાંથી બનતું ફૂલ ફેમિલીનું ડિનર। તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે વધેલા ભાતની નવી જ રેસીપી। તો ફ્રેન્ડ્સ, અહીં અમારી પાસે બપોરના 1 કપ વધેલા ભાત છે, તો એક મોટા બાઉલમાં લઈ લેશું। ભાત સાથે આપણે ચટપટા મસાલા યુઝ કરશું। તો પહેલાં તો આપણે લોટ લઈ લેશું। તો જેના માટે અડધો કપ ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે ઉપયોગમાં લઈએ છીએ એ જ ઝીણો લોટ લીધેલો છે। તો અડધો કપ ઘઉંનો લોટ મિક્સ કરી દેશું અને સાથે અડધો કપ ચણાનો લોટ લીધો છે। તમે ઈચ્છો તો એકલા ચણાના લોટથી કે એકલા ઘઉંના લોટથી પણ આ વેરાયટી બનાવી શકો છો। અને અહીંયા 50 ગ્રામ જેટલી દૂધી છીણીને લીધેલી છે। દૂધીનું છીણ મિક્સ કરી દઈશું। દૂધીના છીણ સાથે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખશું, જેમાં મેં 5 મરચાં, 5 કળી લસણની અને 1 ટુકડો આદુનો પીસી લીધો છે। તો અડધી પેસ્ટ આપણે અત્યારે ઉપયોગમાં લેશું અને અડધી પેસ્ટ આપણે આગળ ઉપયોગમાં લઈ લેશું। બાકી ડ્રાય મસાલા કરશું, જેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચીથી ઓછો ગરમ મસાલો, 1 ચમચી સફેદ તલ અને ફ્રેશ કોથમરી મિક્સ કરશું। અને આ નાસ્તો એકદમ સોફ્ટ બને એના માટે અડધી ચમચીથી ઓછા આપણે કુકિંગ સોડા નાખશું। અને કુકિંગ સોડા એકદમ સરસ એક્ટિવેટ થાય એ માટે 1 ચમચી લીંબુનો રસ મિક્સ કરશું અને 1 ચમચી તેલ નાખશું, જેથી આપણો નાસ્તો એકદમ સોફ્ટ બને। બધું જ હાથેથી ચોળી અને સારી રીતે મિક્સ કરી લેશું। આ વેરાયટી બનાવવા માટે આપણે આમાં પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ। દૂધીમાં રહેલું પાણી અને ભાતથી જ આપણો આ લોટ સરસ બંધાઈ જશે। તો અહીંયા તમે જોઈ શકો છો કે બિલકુલ પાણીના ઉપયોગ કર્યા વગર આપણો લોટ એકદમ સારી રીતે બંધાઈ ગયો છે। તો હાથ તેલવાળા કરી અને નાના નાના બોલ્સ તૈયાર કરી લેશું। આ બાંધેલા લોટને આપણે વધારે મસળવાનો નથી, આમ જ ખાલી હાથથી ભેગો કરી અને લોટ તૈયાર કરી લેવાનો છે અને આ રીતે નાના નાના બોલ્સ તૈયાર કરી લેશું। ફ્રેન્ડ્સ, આપણા ગુજરાતીઓની ખાસિયત જ એ છે કે આપણે વધેલી વેરાયટીમાંથી એક નવી રેસીપી તૈયાર કરી લઈએ છીએ। તો આજે આપણે એવી જ રેસીપી તૈયાર કરવાની છે। વધેલા ભાત ઘણી વખત ફેંકી દેતા હોઈએ છીએ, પણ આ રેસીપી જોયા પછી તમે ક્યારેય વધેલા ભાત નહીં ફેંકો। અહીંયા આપણા બધા જ બોલ્સ તૈયાર થઈ ગયા છે અને જે આપણી કઢાઈમાં થોડો લોટ ચોટેલો છે એને પણ આપણે વેસ્ટ નહીં જવા દઈએ। તો કઢાઈમાં ચોટેલો લોટ છે એમાં જ આપણે 2 કપ છાશ નાખશું। છાશ થોડી ખાટી હોય એવી લેવાની। તો બધો લોટ આપણે છાશ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી આપણી ગ્રેવી સરસ ઘટ બને। આ રીતે આપણે વધેલા લોટનો પણ રીયુઝ કરી લઈએ છીએ। હવે આગળની પ્રોસેસ ગેસ પર કરશું। હવે વઘાર કરશું। તો ગેસ ઉપર કઢાઈ મૂકેલી છે, 1 મોટી ચમચી તેલ નાખશું। તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, 10 થી 15 દાણા સૂકી મેથી નાખશું। રાઈ, જીરું અને મેથી એકદમ સારી રીતે કકડી ગયા છે। આપણે જે વધારીને રાખેલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ મિક્સ કરી દઈશું અને આદુ, મરચાં, લસણની પેસ્ટ સાથે જ 8 થી 10 પાન લીમડાના અને 1 સૂકું મરચું નાખશું। ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું। તો આદુ, મરચાં અને લસણ તેલ સાથે સારી રીતે કકડી ગયા છે। તો જે આપણે મસાલાવાળી છાશ તૈયાર કરીને રાખેલી છે એ છાશ મિક્સ કરી દઈશું અને એ જ વાસણમાં 1 કપ પાણી નાખી અને છાશ સાથે મિક્સ કરી દઈશું। અત્યારે આપણે ગ્રેવીના ભાગના જ મસાલા કરવાના છે, તો મસાલા કરી લેશું। અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ખાંડ નાખશું। સારી રીતે મિક્સ કરી લેશું અને છાશ જ્યાં સુધી ઉકળે નહીં ત્યાં સુધી આ રીતે સતત હલાવતા રહેશું। નહીંતર જો તમે આમ જ છોડી દેશો તો છાશ ફાટી જશે, પરિણામે આપણી રેસીપી એકદમ ખરાબ થઈ જશે। છાશને વઘાર સાથે સારી રીતે મિક્સ થવા દેવાની છે। તો થોડી વાર પછી તમે જોઈ શકો છો કે આપણો વઘાર એકદમ સારી રીતે ઉકળવા માંડ્યો છે।
વઘાર આ રીતે એકદમ સરસ ઉકળી જાય પછી તૈયાર કરેલા બોલ્સ આપણે એક એક કરી અને વઘારમાં મિક્સ કરી દેવાના છે. બોલ્સ વઘારવા નાખવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એક જ જગ્યાએ બધા બોલ્સ નથી નાખવાના. જો તમે એકી સાથે એક જ જગ્યાએ બધા બોલ્સ નાખી દેશો તો બોલ્સ એકબીજા સાથે ચીપકી જશે. એટલા માટે આ રીતે આપણે છૂટા છૂટા બોલ્સ નાખશું. અને અત્યારે આપણે ગ્રેવીમાં બોલ્સ મિક્સ કરીએ છીએ ત્યારે તમે જોઈ શકો છો કે ગ્રેવીમાં નાખતા ભેગા જ આપણા બોલ્સ તળિયે બેસી જાય છે, પણ જેમ જેમ બોલ્સ બફાવા મળશે એમ આપણા બોલ્સ ઉપર આવતા જશે. તો બધા જ બોલ્સ ગ્રેવી સાથે મિક્સ કરી દીધા છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી અને થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું જેથી આપણા બોલ્સ ગ્રેવીમાં એકદમ સારી રીતે બફાઈ જાય. વચ્ચે એકાદી વખત આ રીતે ચમચો હલાવતા રહેશું જેથી ઉપર નીચે બોલ્સ સારી રીતે બફાઈ જાય. જેમ જેમ બોલ્સ ગ્રેવી સાથે બફાતા જશે એમ ગ્રેવીનું પ્રમાણ પણ ઓછું થતું જશે અને બોલ્સ એકદમ સરસ ફૂલી જશે. ફરી પાછું ઢાંકણ ઢાંકી દઈશું. તો 15 થી 17 મિનિટમાં જ તમે જોઈ શકો છો કે બધા જ આપણા બોલ્સ એકદમ સારી રીતે બફાઈ ગયા છે અને બફાયા પછી બધા જ બોલ્સ ગ્રેવીમાં ઉપર આવી ગયા છે. તો બોલ્સ ચેક કરી લેશું. અંદર સુધી તમે જોઈ શકો છો કે બોલ્સ એકદમ સરસ બફાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તૈયાર થયેલા રસિયા મુઠિયા બનાવેલા છે ફ્રેન્ડ્સ. રસિયા મુઠિયા ઉપર સ્પેશિયલ તડકો કરશું જેના માટે વઘારિયામાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું. તો તેલમાં આપણે ચપટી હિંગ નાખશું અને એકદમ સરસ કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું. મિક્સ કરી તો તૈયાર થયેલો વઘાર આપણે રસિયા મુઠિયા ઉપર મિક્સ કરી દઈશું. થોડા ફ્રેશ કોથમરીના પાન નાખશું. તો તૈયાર થયેલા રસિયા મુઠિયા સર્વ કરશું. રસિયા મુઠિયા ગમે ત્યારે બનાવો, ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. ઉપરથી થોડી કોથમરી નાખીને ગાર્નિશ કરશું. તો તૈયાર છે માત્ર 1 કપ વધેલા ભાતમાંથી ફૂલ ફેમિલીનું ડિનર. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ સ્પેશિયલ રીતે બનેલી નવી રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.